વિડીયોની અંદર તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ ટોટલ જવાબદારી સાથે અને સાવ વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ભેંસની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ડીઆર કિસાન હેલ્પ. ભેંસ વેચવાની છે અને ભેંસના ઓનર છે બટુકભાઈ. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વેતરની વાત કરું તો ત્રીજા વેતરની અંદર આ ભેંસ છે અને માત્ર 10 દિવસની કાચી એટલે કે વ્યાવાની અંદર 10 દિવસની વાર છે. બાકી તમે આ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો બટુકભાઈનો. બટુકભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ભેંસ રૂબરૂ જોવા જાવ તો બટુકભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ત્રીજું વેતર છે, 10 દિવસની કાચી છે અને ફૂલ જવાબદારી, ટોટલ વસ્તુની ફૂલ જવાબદારી. તમે ભેંસ રૂબરૂ પણ જોઈ શકશો. બટુકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો પહેલા, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. આગળના વેતરમાં એટલે કે બીજા વેતરમાં આ ભેંસનું દૂધ 5 લીટર હતું, અત્યારે ભેંસનું દૂધ વધી જશે. ભેંસની કિંમત માત્ર 85,000 જે અંદાજિત છે. હજુ તમને બટુકભાઈ તમારે ભેંસ લેવી હશે તો કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસ તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને પીપરલા ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય તો બટુકભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. બટુકભાઈના 990949 વાળા નંબર પર ફોન કરી તમે આ ભેંસ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.